मोटी भूजपुर गामे धर्म जागरण समन्वय विभाग मुंद्रा तालुका तथा इतिहास गौरव मंडल कच्छ विभाग द्वारा पाड़िया पूजन तथा धर्मसभा नु आयोजन करायू। धर्म जागरण समन्वय विभाग मुंद्रा तालुका तथा इतिहास गौरव मंडल कच्छ विभाग द्वारा मोटी भूजपुर गामे पाड़िया पूजन तेमज धर्मसभा नु आयोजन करवामां आव्यु हतु। जेसलजी दादानी वाड़ीमां जैन ब्राह्मण चारण क्षत्रिय बारोट भाट वगैरेना पाड़िया आवेल छे जेनु पूजन करवामां आव्यु हतु। कार्यक्रमनी शुरुआत मंगलेश्वर महादेव मंदिर भूजपुरथी विशाळ बाइक रेलीथी करवामां आवी हती। मुख्य वक्ता तरीके परम पूज्य आत्मानंद सरस्वतीजी गोपनाथ महादेवना महंत राष्ट्रभक्ति पोतानुं सुंदर वक्तव्य आप्युं हतुं। आ प्रसंगे शास्त्रीजी कश्यप महाराज भाटियावाड़ाए पोताना आशीर्वचन आप्या हता। आ प्रसंगे भूपतभाई कांजीभाई महेश्वरी इंद्रगिरी बापु जयेन्द्रगिरी बापु वगैरे संतो महंतो उपस्थित रह्या हता। प्रसंगने अनुरूप देवेन्द्रभाई दवे प्रांत संयोजक धर्म जागरण विभाग सौराष्ट्र पोतानुं उद्बोधन आप्युं हतुं। आशनंद गढवी झरपरावाड़ाए कार्यक्रमनो मंगलाचरण कराव्यु हतु। कार्यक्रमनो संचालन जीतुभा खेडोईवाड़ाए कर्यु हतु। आभार विधि हिम्मतसिंह सोढा कच्छ विभाग संयोजके करी हती। कार्यक्रमने सफल बनावा माटे माधुभा राठोड नारायणभाई गिलवा महिपतसिंह जाडेजा कुलदीपसिंह जाडेजा हार्दिकभाई त्रिवेदी वगैरे सारी जहमत उठावी हती। भूजपुर मुंद्रा तेमज आसपासना गामोना आगेवानो मोटी संख्यामां उपस्थित रह्या हता। स्टोरी बाय परेश जोशी महाशापुरा न्यूज़ चैनल मांडवी कच्छ। धर्मजागरण समन्वय विभाग मुंद्रा तालुका द्वारा आजे भूजपुर गामे पारिया पूजननो कार्यक्रम गोठवामां आव्यो हतो। कार्यक्रमों घणा बधा अलग अलग जगह थता होय छे, पण पारिया पूजननो कार्यक्रम शा माटे? एम तो पारियाओनो पूजन अलग अलग गामोनी अंदर पण थाय छे, तो मुख्य उद्देश्य पारिया पूजन कार्यक्रमनो एक ज छे के घणी जग्याए आपरा कच्छमां पारियाओ अपूज पण छे। तो आ कार्यक्रमना उद्देश्य थी एक तो जे जगह पारियाओ अपूज हो तो ये पारियाओनु पूजन थाय, अने पारियाओनु पूजन शा माटे थाय? तो पारियाओ जे छे ई खोराणा छे, ई कोईक ने कोईक राष्ट्र माटे धर्म माटे गाय माटे गौ ब्राह्मण प्रतिपालक गमे विषय ने लईने आ पारिया खोराणा छे। तो जे पारियाओ आजे पण पोते जीवी अने पोतानुं बलिदान आप्युं छे, तो ए बलिदान एनुं एरे नथी क्यों? आपणे पण आपणा जीवनमां जे आ जे खांभीओ जे खोराणी छे एनामांथी कंईक ने कंईक मेळवीए एना माटे आ कार्यक्रम राख्यो हतो, जेना कारणे आपणामां जे पण शौर्यनो एक जे शौर्यता आवे, तो जेना कारणे आपणे पण देश अने धर्म माटे कंईक ने कंईक करी शकीए। तो धर्म जागरण समन्वय विभाग जे छे ए पारियाओनो मुख्य उद्देश्य आ हतो। एना सिवाय जे आ पारियाओ खोरायेला छे तो ए पारियाओना अलग अलग लोको जे आपरा कच्छमां पण जे रहेता हशे ई क्यांक ने क्यांक पूर्वजो बधाना एक थता हशे। ए पारियाओ जे आपरा जे पूर्वजो हशे क्यांक ने क्यांक, तो अलग अलग संस्कृति अलग अलग धर्मना नामे आपरा भाईओ पण क्यांक आपराथी दूर थई गया हशे। कदाच एम कही शकाय के जे पूजा पद्धति बदली અને એ ભાઈઓ પણ આપણાથી દૂર થઈ ગયા હશે, તો આ જે પારિયા છે એ આપણા ભાઈઓને જોડવા માટેનું પણ મુખ્ય આપણું નજીકનું જે કહી શકાય કે સ્થાન છે, તો કુળદેવી છે આપણા પારિયા છે એ આપણે ભાઈઓને જોડવા માટેનું આ એક સંપર્ક સૂત્ર છે, તો એના માટે આ પારિયા પૂજનનો વિષય છે એ અલગ અલગ ગામોની અંદર જાય। હમણાં ખેડોઈની અંદર પણ પારિયા પૂજનનો કાર્યક્રમ રાખ્યો હતો, તો આ પારિયા પૂજનના કાર્યક્રમની અંદર એક મુસ્લિમ ભાઈ પારિયા પૂજન કરવા માટે આવ્યા, તો એમણે પૂછ્યું કે ભાઈ તમે કેમ પારિયા પૂજન કરવા માટે આવ્યા? તો એમણે કીધું અમે ચાવડા છીએ, મુસ્લિમ છીએ ભલે, પણ આ જે પારિયા છે એ અમારા પૂર્વજ છે, અમે અમારી આસ્થા અમારી પૂજા પદ્ધતિ કદાચ બદલાવી છે પણ અમારું બ્લડ અમે બદલાવ્યું નથી। એટલે આ પારિયા પૂજનના કાર્યક્રમથી જે આપણા સમાજો વચ્ચે જે ઘર્ષણ થતા હોય એ પણ અટકી જશે, બધાને ખ્યાલ આવશે કે આપણા પૂર્વજો ક્યાંક ને ક્યાંક એક છે, તો જે ઘટનાઓ જે અઘટિત થતી હોય એ ક્યાંક ને ક્યાંક આ કાર્યક્રમોને કારણે અટકી જશે, એ કારણે સર આ ઉદ્દેશ્ય હતો આપણો। ભૂજપુરની પરમ પવિત્ર ભૂમિ પર આજે ધર્મસભાનું આયોજન કરવામાં આવ્યું હતું, પાડ્યા પૂજનનું આયોજન કરવામાં આવ્યું હતું, એમાં સૌ પ્રથમ મંગલેશ્વર મહાદેવથી એક સાધુ સંતોની હાજરીમાં બાઇક રેલી કાઢવામાં આવી હતી, ત્યારબાદ
અહીંયા જેસલજી દાડાની જગ્યા પર જે અનેક સમાધિઓ આવેલી છે, સતીમાની ખાંભીઓ આવેલું છે અને સુરવીરોના પાળી આવેલા છે, ત્યાં બધાનું અહીંયા સામૂહિક રીતે પાળિયા પૂજન કરવામાં આવ્યું, સિંદૂર લેપન કરવામાં આવ્યું. ત્યારબાદ અહીંયા વિધિવત રીતે ધર્મસભા શરૂ થઈ, એમાં સૌરાષ્ટ્રના પ્રખંડ વક્તા જે હતા આપણા આત્માનંદ સરસ્વતીજી અને અહીંયાના મહાન કથાકાર એવા કશ્યપ પ્રસાદજીએ સભાને સંબોધી, એમાં ઘણા બધા કાર્યકર્તાઓ અને ગ્રામજનો અહીંયા હાજર રહ્યા હતા. કારણ કે ધર જાતા ધર્મ પલટતા ત્રિયાને પડંતા તાવ એતી વેતા મરણરી, એમાં કોણ રંક અને કોણ રાવ, આવી અહીંયા ખાંભીઓનું પૂજન થયું અને પાળિયાઓનું પૂજન થયું. એ પાળિયા એકતાનું પ્રતીક છે, એ બધાને જોડવાનું પ્રતીક છે અને પાળિયા એ સમરસતાનું પ્રતીક છે અને પાળિયાઓ વીરતાનું પ્રતીક છે. આ વીરતાના પ્રતીક પાળિયાની આજે અહીંયા પૂજન કરવામાં આવ્યું. આજરોજ મુંદ્રા તાલુકાના મોટી ભુજપુર ગામે પાળિયા પૂજનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, સાથે વિશાળ ધર્મસભાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. અત્યારે આપણો જે ભારત દેશ છે એ સંસ્કૃતિનો, દિવ્યતાનો, ભવ્યતાનો દેશ છે. જો આપણે આવી જૂની વિરાસત પાળિયા પૂજન ભૂલી જશું તો આપણી સંસ્કૃતિને ભૂલતા જશું. અને પાળિયા છે આપણે જોડવાનું કામ કરે છે. હમણાં થોડા સમય પહેલાં અમે ગાંધીધામ, આપ બધા સૌ એમના નામથી પરિચિત હશો, હાજી જુમા રાયમા સાહેબના ત્યાં અમે મળવા ગયા ત્યારે વાતો ઉપરથી વાતો નીકળી હતી કે મૂળ અમે લાકડિયાના છીએ અને લાકડિયા ચારણના દીકરી, નામ હું ભૂલી ગયો છું, દેવલબેન, દેવલબેનની ગાય બચાવવા માટે થઈને, એમ કે મારા ત્રીજી પેઢીએ જે દાદા થાય એ દાદા ગાય બચાવવા માટે થઈને પોતાના જીવની આહુતિ આપી, પછી દેવલમાં આવ્યા અને કીધું કે વીરા, એમ કે તે મારી ગાય માટે થઈને, એક ચારણની દીકરી માટે થઈ અને તે તારો જીવ બલિદાન આપ્યો છે, તો તું કે તો હું તને અમર કરું અને કે તો તારું દુનિયામાં નામ રાખું. કારણ કે ત્યારે એ ક્ષત્રિય હતો એટલે ક્ષત્રિયે કીધું કે ભાઈ જેનું નામ છે એનો નાશ છે, એટલે હું મને તમે સજીવન કરશો તો આજ નહીં તો 100 વર્ષ પછી પણ મારે તો મરણને શરણ જવું પડશે, એટલે માં મારું નામ થાય એવું કરો. ત્યારે દેવલમાં એને વરદાન આપ્યું કે અહીંયા જે મારું મંદિર બનશે, મંદિરની આંગણમાં તારો પાળિયો બનશે અને જે ગઢવી એ જે કુળના છે એ લોકો, જે સ્ત્રી નીકળશે એ પાળિયાની લાજ કાઢશે અને જે ગઢવી ભાઈ નીકળશે એ પાળિયાને ત્યાં દોહો બોલશે, પછી ત્યાંથી પસાર થશે અને જો પસાર એમને એમ થશે લાજ કાઢ્યા વગર કે દોહો બોલ્યા વગર તો એના શરીરે કોઢ નીકળશે. આ પાળિયાની તાકાત છે. આવા તો ઘણા ઘણા પાળિયાએ માણસોને જોડવાનું કામ કર્યું છે. આ જે ધર્મ જાગરણ સમન્વય વિભાગ દ્વારા જે આપણા ભાઈઓ વિખૂટા પડેલા છે એને આપણે ભેગા કરવાના છે અને આવા જે પાળિયા અપૂત છે જે જાણતા નથી. હમણાં જ હિંમતસિંહભાઈએ કીધું કે ખેડોઈના પડાણા રહેતા હતા અને એને આવી અને પોતાના પાળિયાને જોઈ અને ગર્વ થયો અને અમે બંને ભાઈઓએ સાથે ત્યાં પાળિયાનું પૂજન કર્યું હતું. એટલે આ જે કાર્ય છે એ જોડવાનું કામ છે, આપણી સંસ્કૃતિને બચાવવાનું કામ છે. એટલે પાળિયાની તાકાત બહુ છે, એના જુદા જુદા ઘણા ઉદાહરણ છે. દાખલા તરીકે એક અમારા ગામની અંદર એક લીમડાના ઝાડ નીચે એક પાળિયો હતો ખેડોઈ ગામમાં, પણ એ સિનોજિયા ડૉક્ટર મોરબીની અંદર એનું મોટું નામ છે, એના કુટુંબમાં 3-4 ડૉક્ટરો છે. દીકરી વારંવાર બીમાર થઈ જતી હોય છે અને એની માતા છે એ બાધા રાખે છે કે મારા સુરાપુરા છે એ આને રક્ષણ કરે અને એને સારું થઈ જાય તો હું બાધા કરીશ. દીકરીને જ્યારથી બાધા લીધી ત્યારથી તબિયત એની સારી રહેવા માંડી. એટલે ઠેઠ મોરબીથી, કે હવે કોઈ દિવસ ખેડોઈનું નામ જાણ્યું નહોતું, એમના દાદા ખેડોઈ છે એમને ખ્યાલ નથી, પછી મનોમન પ્રાર્થના કરે છે એક દીવો કરીને કે તમે જ્યાં હોય સુરાપુરા જાગૃત થાવ ને આને કાંધે બેસો. એ દીકરી 7 વર્ષની સવારમાં ઉઠીને કહે છે કે ગાડી કાઢો આપણે જવું છે. તો ક્યાં જવું છે? તો કે લીમડાનો ઝાડ છે ને સામે વાડી છે ત્યાં જવું છે. તો કે અમને ખબર ન પડે કે હું રસ્તો બતાડું. અને દીકરી જીપની અંદર આગળ બેઠી અને ઠેઠ મોરબીથી ખેડોઈ સુધી આવ્યા અને આજે એ મંદિર ભવ્ય બન્યું છે અને ખેડોઈની અંદર ધોરુ પરિવારના દાદા તરીકે એ ઓળખાય છે. આ પાળિયાની તાકાત છે. બસ અસ્તું. હા, મુંદ્રા તાલુકાના ભુજપુર મધ્યે જેસલવીર દાદાની વાડીએ આજે ધર્મ જાગરણ સમન્વય દ્વારા જે પાળિયા પૂજનનો અને ધર્મસભાનો કાર્યક્રમ રાખેલ હતો, જેમાં સૌની સાથે એકતા માટેનો આ કાર્યક્રમ હતો, જેમાં સૌ પરમ પૂજ્ય આપણા દરેક મહંતો અને ખાસ કરીને આત્માનંદ સરસ્વતીજી પધારે એમનો ખૂબ ખૂબ આભાર. અને અહીંયા શ્રોતાઓ અને વક્તાઓ સૌએ જે સમય કાઢ્યો આ ધર્મ માટે અને ધર્મની એકતા માટે, હિન્દુ રાષ્ટ્ર માટે અને ભારત માટે, જેમને પોતાની અંદરથી જેમને ભાવના હોય છે રાષ્ટ્ર માટે, એ સૌ કોઈ અહીંયા પધાર્યા એ બધાનો ખૂબ ખૂબ આભાર.